નમસ્કાર મિત્રો, તન્હાની દુનિયામાં આપનું સ્વાગત. આજે તન્હાની દુનિયામાં કવિ મયુર કોલડિયાની બે રચનાઓ, એક ગીત અને એક ગઝલ માણીએ. તો શરૂઆત કરીએ ગીતથી. ગીતનું મુખડું છે: એના ઘરેથી એક પંખી આવ્યું છે, લઈ ટંકામાં એની ટપાલ. કે એના ઘરેથી એક પંખી આવ્યું છે, લઈ ટંકામાં એની ટપાલ. સહેજ ટંકામાં ફળિયાની રેતી ગુલાલ. એના ઘરેથી એક પંખી આવ્યું છે, લઈ ટંકામાં એની ટપાલ. સહેજ ટંકામાં ફળિયાની રેતી ગુલાલ. પહેલો બંધ જુઓ: રેતીને થાય કે હું અક્ષર થઈ જાઉં, કે રેતીને થાય કે હું અક્ષર થઈ જાઉં, અને ફળિયાને થાય કે હું કાગળ. રેતીને થાય કે હું અક્ષર થઈ જાઉં, અને ફળિયાને થાય કે હું કાગળ. ટંકાને થાય કે હું મૂંગેમો નીકળી જાઉં, અર્થોની ભીડમાંથી આગળ. રેતીને થાય કે હું અક્ષર થઈ જાઉં, અને ફળિયાને થાય કે હું કાગળ. ટંકાને થાય કે હું મૂંગેમો નીકળી જાઉં, અર્થોની ભીડમાંથી આગળ. ટંકાનો મતલબ જ્યાં મારામાં ઉતર્યો, કે ટંકાનો મતલબ જ્યાં મારામાં ઉતર્યો, ત્યાં મારા એ ગાલ લાલ લાલ. સહેજ ટંકામાં ફળિયાની રેતી ગુલાલ. અને બીજો બંધ છે: આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, એને ક્યાં સૂંઘી શકાય છે. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, એને ક્યાં સૂંઘી શકાય છે. ટંકાનો અર્થ આમ ઇન્દ્રિયાતીત, તોય મારામાં ઉતરતો જાય છે. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, એને ક્યાં સૂંઘી શકાય છે. ટંકાનો અર્થ આમ ઇન્દ્રિયાતીત, તોય મારામાં ઉતરતો જાય છે. ટંકાવું કાંઈ નથી ઘટનાનું નામ, કે ટંકાવું કાંઈ નથી ઘટનાનું નામ, એટલે ટંકો તો વાલમનું વાલ. સહેજ ટંકામાં ફળિયાની રેતી ગુલાલ. એના ઘરેથી એક પંખી આવ્યું છે, લઈ ટંકામાં એની ટપાલ. સહેજ ટંકામાં ફળિયાની રેતી ગુલાલ. અને એક ગઝલ, બહુ સુંદર ગઝલ છે: હું પણ મારું, કે હું પણ મારું, મને પીછાથી હળવું જોઈએ. હું પણ મારું, મને પીછાથી હળવું જોઈએ. એક બસ આ સ્વપ્ન છે, આ સ્વપ્ન ફળવું જોઈએ. હું પણ મારું, મને પીછાથી હળવું જોઈએ. એક બસ આ સ્વપ્ન છે, આ સ્વપ્ન ફળવું જોઈએ. વરસાદમાં નીકળો તો એ શરતે નીકળવું જોઈએ. જીઓ કવિ, વરસાદમાં નીકળો તો એ શરતે નીકળવું જોઈએ. દિલ ભલે પલળે ન પલળે, દિલ પલળવું જોઈએ. ને છે રગોમાં લોહી તો લોહી ઉકળવું જોઈએ. છે રગોમાં લોહી તો લોહી ઉકળવું જોઈએ. માટીમાં દુશ્મન ભળે કા તારે ભળવું જોઈએ. કા સતત ઉગેલ રહેવું એ કદાપી શક્ય ક્યાં. સૂર્યની માફક ફરી ઉગવાને ઢળવું જોઈએ. અને આ શેર જુઓ: આટલા નજદીક આવીને પછી અળગા રહો, કે આટલા નજદીક આવીને પછી અળગા રહો. જો તમે મળવા જ આવો છો તો મળવું જોઈએ. આટલા નજદીક આવીને પછી અળગા રહો. જો તમે મળવા જ આવો છો તો મળવું જોઈએ. આ ગઝલ નામે દીવો પ્રગટે, શરત છે એટલી, કે આ ગઝલ નામે દીવો પ્રગટે, શરત છે એટલી. રાત સાથે જાતમાં પણ કંઈક બળવું જોઈએ. અને અંતિમ શેર જુઓ: જેમ કાંટો સોયથી કાઢી શકાતો હોય છે, કે જેમ કાંટો સોયથી કાઢી શકાતો હોય છે, કારસો એવો કરીને મનને છળવું જોઈએ. ને વરસાદમાં નીકળો તો એ શરતે નીકળવું જોઈએ. દિલ ભલે પલળે ન પલળે, દિલ પલળવું જોઈએ. થેન્ક યુ.